ઘરે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ વઘારેલો રોટલો ડ્રાય બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે, જેની અંદર 1/4 કપ જેટલું આપણે પહેલાં પાણી નાખીશું. તો આનામાં આપણે પહેલાં મસાલાને પલાળીશું, જેના કારણે સુગંધ અને સ્વાદ બંને સરસ આવશે. તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો જો રોટલામાં મીઠું હોય તો એ પ્રમાણે ઓછું નાખવું. સાથે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને કલર સારો આવે એ માટે કરીને કાશ્મીર લાલ મરચું પાવડર 2 ટીસ્પૂન જેટલું નાખ્યું છે. હવે આનો સ્વાદ વધારવા માટે જે લારી ઉપર કે ઢાબા ઉપર વઘાર રોટલો મળે છે એનામાં પાઉંભાજીનો મસાલો ઉમેરવામાં આવે છે. તો આપણે 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. જો તમારા ઘરમાં ન હોય તો તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, જે દાળ શાકમાં વપરાતો હોય. હવે આ મસાલાને આપણે પલાળવા દઈશું. મસાલા પલળી ગયા બાદ એ ફૂલી જાય છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. તો અહીં 5 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ લીધું છે, જેની અંદર 2 તમાલપત્ર, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખીને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે અને વઘારને સારી રીતે તતડાવી લીધું છે. હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. અહીં 8 કળી લસણની હતી, જેને ખાંડી દસ્તામાં અધકચરી કૂટી લીધી છે. હવે સેજ લસણનો કલર બદલાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે કલર બદલાવા લાગ્યો છે. તો કન્ટિન્યુ આપણે એને ચલાવતા રહીશું, જેથી તળિયે ચોંટે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે લસણનો કલર છે એ બદલાઈ ચૂક્યો છે. તો હવે આ સમય એની અંદર 3 મીડિયમ સાઇઝની ડુંગળી જે બારીક સમારેલી છે એ નાખીશું અને આને આપણે સાતળી લઈશું, જ્યાં સુધી થોડી સોફ્ટ ન થઈ જાય, એની કચાશ દૂર ન થઈ જાય. વઘારેલા રોટલામાં શાકભાજીનો ક્રંચ મેન્ટેન રહે એ રીતે આપણે શાકભાજીને બહુ વધુ વાર પકાવવાના નથી, ફક્ત એટલી વખત જ કે એનો જે કચાશ છે એ દૂર થઈ જાય. તો ખુલ્લું જ આપણે એને પકવીશું, જેથી ઢાંકણ ઢાંક્યા બાદ એ બહુ સોફ્ટ ન થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો સેજ ડુંગળીનો કલર બદલાયો છે. તો આ સમયે લીલી ડુંગળી લીધી છે, જે 4 નંગ જેટલી હતી, જેનો સફેદ ભાગ અત્યારે નાખી રહ્યા છીએ અને ફરી પાછું આપણે એને સાતળી લઈશું. તો લીલી ડુંગળી અને સૂકી ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે હવે આની અંદર આપણે 5 કળી લીલા લસણની જેનો સફેદ ભાગ લીધો છે એ નાખીશું. કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું, જેથી તળિયે ચોંટે નહીં. બધું સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર આપણે લીલા લસણનો લીલો ભાગ ને લીલી ડુંગળીનો લીલો ભાગ જે બચ્યો હતો એ નાખી દઈશું. પાછળથી નાખવાથી પાંદડા ચવળ નથી સાથે તીખાશ માટે આપણે 2 તીખા મરચાં ઉમેરેલા છે, જેને ઝીણા ઝીણા સમાર લીધા હતા. સાથે અડધી મુઠ્ઠી ભરીને આપણે થોડાક ધાણા ભાજી નાખીશું. તો તમે જોઈ શકો છો શાકભાજીથી ભરપૂર એવો આપણો કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ વઘાર રોટલો તૈયાર થશે. હવે સારી રીતે આપણે ચલાવતા રહીશું. અત્યારે આપણે મીઠાનો ઉપયોગ નથી કર્યો, એ વાતનું ધ્યાન રાખજો. મીઠાનો ઉપયોગ કરી દેવાથી બધા શાકભાજી બહુ જ ઢીલા થઈ જાય છે, જલ્દી પાકી જાય છે. એટલે અત્યારે આપણે બિલકુલ પણ મીઠાનો ઉપયોગ નથી કરવાનો. હવે અહીંયા હલકું એવું બધું સતળાઈ ચૂક્યું છે. તો આ સમયે 2 મીડિયમ સાઇઝના લાલ અને પાકા ટમેટાં લીધા છે. હવે એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધા વેજીટેબલને સાતળતા મને અડધી મિનિટનો સમય લાગ્યો છે. હવે આની અંદર જે આપણે મસાલા પલાળીને રાખ્યા હતા એ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો મસાલાઓએ પાણી પી લીધું છે અને એકદમ થીક પેસ્ટ આપણી તૈયાર થઈ છે. તો સારી રીતે મિક્સ કરી લઈશું અને આમાં નાખી દઈશું. હવે જે વાટકીમાં મસાલો જે ચોટ્યો છે એનામાં 3 થી 4 ચમચી જેટલું પાણી નાખીને આપણે આની અંદર નાખી દઈશું. આપણે પહેલાં બધા મસાલાઓને મિક્સ કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમને સ્લો રાખી છે, જેથી તળિયે ચોંટે નહીં બધું. તો તમે જોઈ શકો છો બધા મસાલાઓ સારી રીતે મિક્સ થઈ ચૂક્યા છે. કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો હવે વાટકીમાં છે 3 થી 4 ચમચી જેટલું પાણી નાખ્યું તો એ નાખી દઈશું. અહીં વધારે પાણીનો ઉપયોગ નહીં કરવાનો, નહીંતર જે રોટલો છે ડ્રાય બનવાને બદલે શીરા જેવો થાય છે. પાણીનો થોડોક ઉપયોગ કરવાને કારણે રોટલો પણ ડ્રાય હોય છે, જેથી પાણીનો ઉપયોગ કરવાથી રોટલો ખાતી વખતે ગળામાં અટકતો નથી, ડૂચો નથી વળતો. એટલે થોડું પાણીનો ઉપયોગ કરો. જો વધારે પાણી પડી જાય ને તો એને વધારે વખત પકવી લેવું, જેથી પાણી શોષાઈ જાય. હવે અહીં મેં 2 મીડિયમ સાઇઝના રોટલા લીધા છે. તો જ્યારે પણ વઘાર રોટલો બનાવો ને તો એને આગલી રાતે અથવા સવારે બનાવીને રાખી દેવાનું. 5 થી 6 કલાક પછી તમે એનો ઉપયોગમાં લેશો તો આ રોટલો સરસ તૈયાર થઈને આવે છે. ક્યારે પણ ગરમ ગરમ રોટલામાંથી વઘારેલો રોટલો નથી બનતો, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એના માટે જે વાસી કે ટાઢો રોટલો હોય એનો જ ઉપયોગ થાય છે. તો અહીં આપણે હાથોની મદદથી આવી રીતે થોડુંક ચૂરો કરી લઈશું. તો એકદમ ફાઇન ચૂરો નથી કરવાનો, થોડા પીસીસ રાખશો તો એ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો બહુ મોટા ટુકડા પણ નથી રાખ્યા અને બહુ નાના ટુકડા પણ આપણે નથી રાખ્યા. તો આવી રીતે મસળીને આપણે રોટલો તૈયાર કરી લીધો છે.
તો અહીં તમે જોઈ શકો છો જે આપણે પાણી નાખ્યું હતું એ પાણી શોષાઈ ચૂક્યું છે. તો હવે આ સમયે આપણો રોટલો નાખી દઈશું અને હળવા હાથેથી મિક્સ કરી લઈશું જેથી બધું ગીચો ન થઈ જાય. તો તમે જોઈ શકો છો બધું આપણું ડ્રાય તૈયાર થયું છે, એકદમ શીરા જેવું તૈયાર નથી થયું. અને હવે આ રોટલો જો તમે ખાશો ને તો એ ગળામાં અટકશે પણ નહીં ને ડૂચો પણ નહીં વળે, કારણ કે આપણે એનામાં થોડુંક મોઇશ્ચર માટે પાણીનો ભાગ નાખ્યો હતો. તો તમે કલર જોઈને જ કહી શકો છો કે આ રોટલો કેટલો સ્વાદિષ્ટ બન્યો હશે. પણ હજી આમાં 2-3 વસ્તુ ઉમેરવાની બાકી છે, તો વિડીયોને સ્કીપ ના કરીશું. તો હવે આનામાં સ્વાદ સુગંધ વધારવા માટે થોડાક ફરી પાછા ધાણા ભાજી એડ કરીશું. ત્યારબાદ આની અંદર ચટપટો ટેસ્ટ માટે અડધા લીંબુનો રસ નાખીશું. કાઠિયાવાડી રેસીપી સ્વાદમાં તીખી હોય છે તો એનામાં ગળપણનું પ્રમાણ હોતું નથી, પણ જો તમને ગળપણ પસંદ હોય તો આ સમયે 1 ચમચી જેટલી ખાંડ નાખી શકો છો, પણ હું આને સ્કીપ કરી રહી છું. અને છેલ્લે દાળ શાકનો જે રેગ્યુલર મસાલો હોય 1/2 ટીસ્પૂન જેટલો આપણે એ નાખ્યું છે. તો આ રોટલો છે એ થોડુંક સ્પાઇસી તૈયાર થાય છે, જેને ઠંડી છાશ સાથે સર્વ કરવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, જોયું ને કેટલી ઇઝી રેસીપી છે. તો આ વખતે આ શિયાળામાં આ રીતે વઘાર રોટલો એકવાર જરૂરથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.